કેશોદ તાલુકામાં ખેડૂતોની મુશ્કેલીમાં થયો વધારો। કેશોદ તાલુકામાં ચોમાસાની શરૂઆતમાં જ મેઘરાજાએ અવિરત મેઘસવારી કર્યા બાદ મેઘરાજાનું આગમન ન થતાં ખેડૂતોએ મગફળીના પાકમાં 4 થી 5 પિયત આપતા કૂવાના તળ ઊંડા જતા જ કૂવામાં પાણી ખૂટવા લાગ્યા છે। હજુ મગફળીમાં એકાદ પિયત આપવાની જરૂરિયાત હોય જેથી ઘઉં, ચણા સહિતના શિયાળુ પાક પકવવા મુશ્કેલ હોય જેથી ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે। સાથે મગફળીમાં રાતળ ગેરુની ઈયળ તેમજ સફેદ ફૂગ સહિતના રોગોનો ઉપદ્રવ વધતા મગફળીના ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે તેવી ભીતિ સેવાઈ રહી છે જેથી ખેડૂતોને મુશ્કેલી વધી રહી છે। આગામી શિયાળુ પાકમાં પાણીની તંગી હોવાના કારણે લીલો ઘાસચારો કે જીરું જેવા ઓછા પિયતવાળા પાક જ થઈ શકે તેમ હોય ત્યારે જીરુના બિયારણના ભાવ બજારમાં ઊંચા હોય જેથી શિયાળુ પાકમાં જીરુનું વાવેતર પણ ખર્ચાળ સાબિત થશે જેથી ખેડૂતોનો મૂંઝવણમાં મુકાયા છે કે મગફળીના પાકમાં ખાતર, બિયારણ, જંતુનાશક દવા તથા રાતળ ગેરુ, કીથરી, ઈયળ સહિતની અન્ય રોગોનું કાબૂમાં લાવવા મુશ્કેલ હોય ત્યારે મગફળીના ઉત્પાદનમાં પણ ઘટાડો જોવા મળશે તેવી પણ ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે। ત્યારે મગફળીના ઓછા ઉત્પાદન સમયે પોષણ સંભાવ મળી રહે તેવી ખેડૂતો આશા સેવી રહ્યા છે। રિપોર્ટિંગ બાય રાજુ પંડ્યા, કેશોદ।